હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ 1 કપ ચોખાનો લોટ અને સૂજીમાંથી બનતી એકદમ મસ્ત હેલ્ધી ફક્ત 1 જ ચમચી તેલનો યુઝ કરીને નવી રેસીપી. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવના ગ્રુપમાં શેર કરજો અને આવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો તેના માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં 1 વાટકી ચોખાનો લોટ ઉમેરીશું અને તમે જે વાટકીની ચોખાનો લોટ ઉમેરો છો એ જ વાટકીથી આપણે સૂજી ઉમેરીશું. તમારી પાસે સૂજી ના હોય તો તમે રવાનો પણ યુઝ કરી શકો છો. સાથે આપણે 1/4 કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં બહુ ખાટું ના હોવું જોઈએ. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો ઘરમાં તમારી પાસે જે પણ રાઈસ હોય, ચોખા હોય, એને તમે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી અને પછી ચાળી લેવાના અને એનો તમે યુઝ કરી શકો છો. હવે આપણે થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરશું. આ નાસ્તો 100% તમે ક્યારેય નહીં બનાવ્યો હશે અને એકદમ હેલ્ધી છે. સાથે તેલનો પણ ઓછો યુઝ થયો છે. તો વિડીયોને એન્ડ સુધી તમે જરૂરથી જોજો. બેટર આપણું તૈયાર છે. આપણે એને 15 થી 20 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધી બીજી પ્રિપરેશન કરી લઈએ. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી 1 ચમચી તેલ ઉમેરીશું અને તેલને આપણે સારું એવું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. જો તમારે આદું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય અથવા તો આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો. અને મરચું તમે જેટલું સ્પાઇસી ખાતા હો એના બેઝ ઉપર તમે વધુ ઓછું એડ કરી શકો છો. સાથે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ફાઇન ચોપ કરી છે, એને પણ ઉમેરી આપણે તેલમાં સોતે કરી લઈશું. ડુંગળી થોડી સતળાઈ જાય ત્યારબાદ આપણે લીલા વટાણાને મેં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે, એને પણ ઉમેરી દઈશું. આ વટાણા કાચા જ છે, તમારી પાસે વટાણા હોય તો એડ કરવા, અધરવાઇઝ સ્કીપ કરી શકો છો. આની સિવાયના બીજા વેજીટેબલ્સ જેમ કે ગાજર, કેપ્સિકમ, સ્વીટ કોર્ન એ પણ ઉમેરી શકાય. તો લગભગ 3-1 મિનિટ જેટલું સોતે થઈ ગયું છે. હવે આપણે 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું અને ફરીથી 1 મિનિટ સુધી સોતે કરી લઈશું. હળદર ઉમેરવાથી આ નાસ્તામાં એકદમ સરસ કલર આવશે અને બીજા કોઈ પણ મસાલા આપણે એડ કરવાની જરૂર નથી. એકદમ ટેસ્ટી બનશે. મીઠું આપણે પછીથી એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી મિશ્રણને સાઈડમાં રાખી દઈશું. લગભગ 15 થી 20 મિનિટ થઈ ગઈ છે. બેટર આપણે ખોલીને ચેક કરી લઈશું. બેટર ઠીક થઈ ગયું છે. સૂજી છે એટલે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે જે વટાણા અને ડુંગળીનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ મિશ્રણ આપણે બેટરમાં ઉમેરી દઈશું. સાથે થોડા મસાલા ઉમેરીશું. તો પહેલાં આપણે 1 થી 2 ચમચી જેટલી ધાણાભાજી ધોઈને ઝીણી સમારેલી ઉમેરીશું. સાથે 1/4 ટીસ્પૂન આમચૂર પાવડર, 1/4 ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. આની સિવાય તમારે બીજા કોઈ મસાલા ઉમેરવા હોય જેમ કે સેન્ડવિચ મસાલો, પાવભાજી મસાલો, ગરમ મસાલો તો પણ ઉમેરી શકાય. પણ આ સિમ્પલ મસાલાથી પણ એકદમ ટેસ્ટી રેસીપી બનશે. મિક્સ થઈ ગયું છે. બેટર ઠીક છે માટે આપણે એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશું. તો આ ટાઈપની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો બેટર આપણું બનીને તૈયાર છે. ખાસ ધ્યાન રાખવું, બેટર બહુ ઢીલું ના થઈ જવું જોઈએ. હવે આપણે અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. તમારી પાસે ઈનો ના હોય તો તમે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉમેરી એકદમ સારી રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. જો તમને રેસીપી પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કેવી લાગે છે એ પણ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. બેટર આપણું રેડી છે. હવે અહીંયા મેં જે ગેસ ઉપર સેન્ડવિચ બનાવવાનું ટોસ્ટર આવે એ લીધું છે અને 2 સાઈડ મેં ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લીધું છે. તૈયાર બેટરને આપણે ટોસ્ટરમાં એડ કરી દઈશું. તો લગભગ મારો નાનો ચમચો છે તો 2.5 ચમચા જેટલું બેટર મેં ઉમેર્યું છે. બધી બાજુ આ રીતે સ્પ્રેડ કરી ઉપરથી બંધ કરી દઈશું અને હવે આપણે આ ટોસ્ટરને ગેસ ઉપર મૂકી ગરમ કરીશું અને સેન્ડવિચ બનાવીશું. ગેસની ફ્લેમને આપણે લો જ રાખવાની છે. લો ફ્લેમ ઉપર આપણે 3 થી 4 મિનિટ સુધી એક સાઈડ થવા દઈશું. ત્યારબાદ આપણે સાઈડને આ રીતે ચેન્જ કરી લેવાની છે.
જો તમે હાઈ ફ્લેમ રાખશો તો બ્રાઉન કલર એકદમ જલ્દી આવી જશે અને અંદરથી કાચી રહેશે. તો શેકવાનું આપણે લો ફ્લેમ ઉપર જ છે. તો 3 થી 4 મિનિટ બાદ આપણે ખોલીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી સેન્ડવિચ બની છે અને એકદમ હેલ્ધી છે. એમાં આપણે બ્રેડનો યુઝ નથી કર્યો, નથી આપણે બહુ વધારે પડતું ઓઇલ યુઝ કર્યું. આપણે ચોખાનો લોટ યુઝ કર્યો છે એટલે એકદમ આઉટર લેયર છે એ ક્રિસ્પી હશે. તો ધ્યાનમાં રાખવું, આપણે સાઈડને ચેન્જ કરતાં એકદમ સરસ અંદરથી પણ કૂક થઈ જાય એ રીતે આપણે સેન્ડવિચને શેકી લેવાની છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી આપણી આ હેલ્ધી સેન્ડવિચ બ્રેડ વગરની બનીને તૈયાર છે. તો આવી જ રીતે આપણે બધી જ સેન્ડવિચ બનાવીને તૈયાર કરી લઈશું. તૈયાર સેન્ડવિચને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તમે પણ એકવાર આ હેલ્ધી ટેસ્ટી સેન્ડવિચ ઘરે જરૂરથી બનાવજો અને કેવી બને છે એ તમારા ફીડબેક મારી સાથે જરૂરથી શેર કરજો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો અને તેમાં પણ ઓલ જરૂરથી સિલેક્ટ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો હું તમને આ સેન્ડવિચને અંદરથી કટ કરીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી છે અને સાથે એકદમ ટેસ્ટી, અંદરથી પણ પરફેક્ટલી આપણી આ સેન્ડવિચ કૂક થઈ ગઈ છે. તો નેક્સ્ટ ટાઈમ જ્યારે કિડ્સ ડિમાન્ડ કરે તો આ સેન્ડવિચ બનાવીને જરૂરથી આપજો. સાથે તમને આ રેસીપી કેવી લાગી છે એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.